નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. અત્યારે હાલમાં અયોધ્યા ખાતે રામ મંદિરમાં જ્યારે ભગવાન શ્રી રામ વિરાજમાન થવા જઈ રહ્યા હોય ત્યારે સમગ્ર દેશમાં અત્યારે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજુલા શહેર પણ રામમય બન્યું છે. ચારો તરફ લાઇટિંગ, ડેકોરેશન અને એક અનેરો ઉત્સાહ શહેરમાં જોવા મળી રહ્યો છે. આવતીકાલે શોભાયાત્રાનું સોમવારે બપોરે 3:30 વાગે રામજી મંદિરથી જલારામ મંદિર સુધીનું આયોજન કરવામાં આવેલ છે અને સ્વૈચ્છિક રીતે રાજુલા શહેર બંધ રહેશે. ત્યારે ગઈકાલે રાત્રે રાજુલા શહેરમાં છબીલા હનુમાનજીના મંદિરે હનુમાન ચાલીસાનો ભવ્ય કાર્યક્રમ આ રાજુલા શહેરમાં રાખવામાં આવેલો, જેનું મુખ્ય આયોજન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવેલો. ત્યારે રાજુલા શહેરના વેપારીઓ, અગ્રણીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો તેમજ ધર્મપ્રિય જનતા આ કાર્યક્રમમાં હાજરી આપેલી. હનુમાન ચાલીસાની સાથે સાથે રામધૂન તેમજ ભક્તિભજનો અહીંયા રજૂ કરવામાં આવેલા. ત્યારે મોડી રાત્રિ સુધી આ કાર્યક્રમ ચાલેલો અને સાથે સાથે ભક્તિભજનમાં અને હનુમાન ચાલીસામાં જે કાંઈ ભેટ રકમ આવેલી છે આ રકમ રાજુલા ગૌશાળા તેમજ પંખીના ચણ માટે વાપરવામાં આવશે. ત્યારે આજે રાત્રે રાજુલા શહેરમાં BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે પણ રાસ ગરબાનો કાર્યક્રમ ભવ્ય રીતે રાખવામાં આવેલો છે. ત્યારે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જાહેર નિમંત્રણ પાઠવવામાં આવે છે કે આપ સૌ આ રાસ ગરબામાં પધારશો, એવું નિમંત્રણ રાજુલા વિશ્વ હિન્દુ પરિષદે જાહેર જનતાને પાઠવેલ છે. આવો ત્યારે આપણે જોઈએ આ છબીલા હનુમાનજીએ હનુમાન ચાલીસાનો કાર્યક્રમ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બરોબર, પણ આ તો હિન્દુ થઈ ગયા ખાલી રામ કહીને આત્મા પડકારો આજનો આનંદ જ કરવાનો છે. કોઈ પૈસા લેવા આવ્યો નથી, પૈસા ઘણો નહીં પણ આનંદ જ લેવાનો. એટલે ખાલી આનંદ કરવા આવ્યા છે, એટલે નોંધ કરો તમને જે મજા આવે એ મને કેવું નોંધાય.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.